આ અનિલભાઈ એને બ્લડ કેન્સર હતું મારી નહીં જામનગર માં રિપોર્ટ કરાવ્યો બાપ હોય તો એને લઈ જાય બાપ હોય તો દેવીને કે બાપ હોય તો ચિંતા કરે પણ બાપનું પાત્ર મારા ગોરધનભાઈએ લીધું મારી નહીં દેવીનો ભૂવો છે ને અરે મળે આ તો શું કરવા બેઠી મારો અનિલિયો મારી દેવી મારા બસડા મેં આઘા કર્યા મળે ને મેં પાળી પોષી એનું માન દીન બાબન દીન એ જગતમાં કોઈ નથી મને એને બેને નથી માય નથી બાપે નથી આ એકલ ઝાડવું છે રવા દે મારી દેવી રવા દે નાનો તો મારા ખોલા મારવાડી મોટો કર્યો મારી બાવાની જેમ બાપ દવાખાને લઈ જાય ને પણ ડોહા એમાં ગોરધનભાઈ જગત કોઈ માને કે નો માને ભાઈ અનિલ ઉભો થાતો ભાઈ સાહેબ આની ફાઇલ છે જો આખો સોપડો ફાઇલ નો છે દેવી ધારે ને તો આવા કામ કરી દે મારી રે આજ અમારા બાપ નાનજી નથુની દેવીએ આ રિપોર્ટ ખોટા કર્યા જગતના પણ સુલેવા આ ગોરધનિયાના આહુરે થી હો મારી મારા ગોરધનિયા આ ફાઇલમાં કાળા અક્ષર છે ને બાપ આ ફાઇલમાં કાળા અક્ષર છે ને જો કંકુના અક્ષર નો મારી દઉં ને તો મને ગગીડા ગરીબની દેવીને ખોટ લાગી જાય મરાય જામનગર દવાખાનાની માલિકા લઈ જાય ફાઇલ બતાવી રિપોર્ટ કર્યો ગોરધનભાઈ તમારી ગરીબ હાલત જોઈ ડોક્ટર વાત કરે છે સાહેબ શું છે ગોરધનભાઈ તમારી ગરીબ હાલત જોઈ હું તો હાસુ કહું છું મારી જીભ ઉપડતી નથી પણ તમે ગરીબ માણસ છો ને ખર્ચો કરો માં રવાઈ દો આ લગભગ કેસ નહીં બસે હે સાહેબ તમે હું બોલો છો મારું યાર હું આઈ ગયું આઈ ગયું તો મારા બાપા ગાડા જવનો હાપો નાખી ઓય મરે હું આની દવા કરું ને એટલા મારી પાસે પૈસા નથી પણ મરાય અમારા અનિલિયા હાથો થી વેસાઈ જાય છે આવા બાપ જોઈએ આવા કાકા જોઈએ આવા મોટા બાપા જોઈએ આના નામ રે બાપ
આ જગતમાં અમર થઈ જાય પારકા પોતાના કરો ને ભયુના બસનાના ઓરા કરો ને પોતાના આઘા કરો ને તઈ દેવી આંબો ઉગાડે ખમા મારા ગુરધનિયા જો મરેલા મરદા બેઠા નો કરું ને તે મને જીવલાઈની દેવીને ખોટ લાગી જાય બાપ એને વિચાર કર્યો આ ડોક્ટર ખોટું બોલે આવું હોય નહીં આવું બને ને કોઈ દી મારી દેવી આવું મને દુઃખ બતાવે ને છતાંય દેવી માથો ઓરતો આવે મારી ને આની લિયા ને લઈ રાજકોટના દવાખાના સાહેબ દવાખાનાના પગથિયા સડવા બહુ દોઈલા છો રોવાના દાડિયા ન મળે મિત્રો રાજકોટના દવાખાના રિપોર્ટ લઈને રખડે ન્યા રિપોર્ટ કરાવ્યો ન્યા પણ ડોક્ટરે એમ કીધું કે ભાઈ ગોરધનભાઈ રવા દો હવે આ માયા મૂકી દો આ કેસ લગભગ નહીં બસે એ સાહેબ તમે બીજું બોલો મારા અનિલિયા બાબતમાં કઈ બોલો મારાથી બોલાતું નથી એ મારા અનિલિયા બાબતમાં બોલો માં કારણ કે એનો બાપ મને દઈને ગયો છે એની તૂટી કે હોય ને મળે તમે પેલા કીધું ને બાપ આ ગોરધન ભુવા એટલું બોલે તક મળે આ મારી જીવાય નહીં મારા અનિલિયાને દઈ દે મારે જીવવું નથી જગતમાં મારે જીવી નું કામ રહ્યું સુડ ભજન ગોલે મારો લઈયો લઈ લે મારી બાવા દીદી આવા ભુવા તૈયા અનિલિયે ગોરધનભાઈ એટલું કીધું બાપા હવે રહેવા દો રોવામાં મારું તો થવા વાળું જે થવું છે સાહેબ પણ તમે રોવામાં તો એની આજે કોઈ નતું સાહેબ મરદ માણસો એની મર્દાનગી એની જીવાન એનો વેણ સાહેબ આડા મસ્તક દઈ દે ભાઈ આ કુળ ઈ છે કારણ કે આ કુળ હાટું આ કુળમાં કોઈ સમાતર દીકરી થઈ ગઈ મારી માં ધનબાઈ જેવી કે બાપની દેવી હાટું થઈ અને જીવતા હળગી ગઈ વેદના કેટલી છે બાપ બાપની દેવી હાટું એ દીકરીઓ હળગી ગઈ તઈ દેવી હારે પૂજાની મારી ના તેથી કે ભાઈ બીજું તો ઠીક આ જામનગર નો ડોક્ટર ખોટા રાજકોટના ડોક્ટર ખોટા હવે કસમાં જવા દે ન્યા પણ જાય મારી ન્યાય રિપોર્ટ બ્લડ કેન્સર ના આવે હવે એક અમદાવાદ બાકી રહ્યું મારી સાહેબ વાતની મજા તો હવે છે આગળ દૂરી એક લજાર બુવદી શિપની ક્યાં અમદાવાદ બધેની ઘડિયું ભાઈ બધેની ઘડિયું બદની ઘડિયું તો તેમ તેમ શરીરમાં બીમારી વધતી ગઈ મારી ના
જગતમાં સમય વહી ગયો ને બીમારી વધી હવે તો એના બસડાને મૂકી ગોરધનિયા કામ ધંધો મૂકી દીધો તો બનુડો આ વસ્તી આટલું ભેખ પહેરી લીધો તો જને જને વસતી હાટો તને ભેખ પહેર્યા એના સોપડે નામ સીડા વસતી હાટો એક વસ્તી ઝૂંપડામાં રોતી હોય ને ભવા દરજાનો માણા હોય ને એને રોતી ન મૂકે બાપ કામ ધંધો છોડી મૂકી અનિલિયા વાહ ભેખ પહેરી લીધો અનિલિયા વાહ ભેખ પહેરી લીધો હવે તો એક મારી નાચનો રોવા હાટો થઈ હારા માણાનો ખંભો નતો મળતો ગોરધન બુઓ અને અનિલભાઈ સાહેબ એમનો ભત્રીજો થાય ને બે કાકો દીકરો આંગળીયા દોરીને હાલી નીકળ્યો ગાલી બેટા હવે મારા અનિલિયાને જગતની માલિકા હાજો કરીને આવે ને તો ભલે નકર મારા શેલા જુવાર મારા ગોરધનિયા મારા શેલા જુવાર જગતમાં પાસો નહીં આવા કાકા મારી ને આ વસ્તીને કહેતા ગયા કે બાપ વધેલી ઘડીઓમાં વહી જાવ છું આલો સખી વધે સજાઈ વધે વાલા નહીં કોઈ માટીયું બલખે વધેલી ઘડીઓમાં યા બુતાજી મરી શતરતી નહીં આથી હાલતો થયો ને વિચાર કરી લીધો કે જ્યાં સુધી મારા અનિલને હાજો કરી અને પાછો મારા સાદર સાપરે નો જાવ ને તા સિવાય મારા દેહ મોટો લઈ લેવો છે મારી આ ભુવા અને આવા માણસ તો સાહેબ હું કોટી કોટી વંદન કરું છું આવા ભુવાને કોટી વંદન કરાય લઈને હાલી નીકળ્યો અમદાવાદની હોસ્પિટલમાં જાય ને સાહેબ હા ભરે મરી નાખ્યો હા ભરે નદૈયા ધરતી આવી નદૈયા ધરતી આવી નદૈયા નદૈયા ધરતી આવી કોઈ માણા આપણું ન મળે દવાખાને માલબા કઈ ખબર ન પડે રિપોર્ટ બતાવ્યા તો એકલો મુંજાવા માંડ્યો મરીને ભારે કરી મારી દેવીએ મને વેઠ બતાવી સાહેબ જલવા કોને દેવીની એક વેઠ નો ખમાયો મને જલુડા કોને મને વેઠ્યું મને ગોરધનિયા મને બતાવી મારા બાપ ગગજીડા ગરીબની મારે મને વેઠ બતાવી કાય વાંધો નહીં જેટલું દુઃખ નાખવું હોય ને એટલું મારા ગોરધનિયા માથે નાખ પણ મારી વસ્તીને તને કઈ કહેવા ન દો મને અને કા મને કહી લે તું કહીએ હું કરી દઉં
બાપ ક્યારે થાય દેવીને આપણે થોડુંક શેટું રે ને તઈ દેવી મળે અમદાવાદના દવાખાનામાં રિપોર્ટ કરાવ્યો ને ડોક્ટર કે ભાઈ તમે ક્યાંથી આવો છો અરે સાહેબ ક્યાંથી આવું છું ખબર નથી ક્યું મારું વતન છે ખબર નથી બહાન ભૂલી ગયો ભાઈ કે તાઈ આ તમારે શું થાય એટલું કીધું ને ધરતી પગની સેથી હરવાવડી ઓય મારી દેવી મને વદેશ મારી દેવી રહી ગઈ ખીચડીની જગ્યામાં મને રઝળ તો મને મૂક્યો મને મને વનનો રોજડો કરી મને ગુરધનિયાને મને હાકી મૂક્યો મારી દેવી આવા ટબોરા મારવા માંડ્યો ભાઈ તેથી જગતમાં ખાટલા દાખલ કર્યો નીલિયાને કે સાહેબ હવે તો થાવા વાળી ભલે થાય જી થાવું હોય થાય પણ દાખલ તો કરો મારા ભાગ્યમાં છે ને એમ થાય પણ બાપ એના શરીરમાં બીમારી વધવા માંડીને ખાટલા બાંધી દીધો મરી નાખ્યાનો હાથ પગના બંધ બાંધી દીધા મરી નાખ્યો ક્યાં ગઈ મારી માં કતડી મારા બાપ ના લીધી નતું અમદાવાદના ખાટલા બંધ બાંધી દીધો તેથી પગથિયે બેઠો બેઠો એટલું કીધું કે મારી દેવી નમળે જા તારું હારું થાય તારું મને ગોરધનિયાનો વિદેશી બનાવી મને શેજરો ને મને ભૂવો બનાવ્યો આ હાટું મને ભૂવો બનાવ્યો મારી દેવી મારો કાસો તેથી બાપ ખોળિયામાંથી પ્રાણ જાય આવે જીવ જાય જીવ આવે અમદાવાદની માલપા ખાટલે જઈ ડોક્ટરે એટલું કીધું ગોરધનભાઈ તમારું આ કોઈ હગું છે મારું કોઈ નથી મારા ગોરધનિયાનું હગું કોઈ નથી આ મારા ગોરધનિયાનું હગું કોઈ નથી બાપ તમારા હગા વાલા હોય તો કોકને બોલાવો એની આરે મેં વાત કરી લે કે સાહેબ શું વાત છે ગોરધનભાઈ આ કેસ નહીં બસે કે કેસ નહીં બસે તો આંખમાંથી શ્રાવણ ભાદરવો વીવી ગયો મરી નાય અને માથાથી પગરીયું લટું તોડવા માંડ્યો મરી નાખ્યો માથાનો વાળ તોડવા માંડ્યો મરી દેવી ક્યાં
કે મળે આ ખાટલાની માલમાંથી તું બંધ તોડાય ને અને મળતું બેઠું કરીને તું કે એમ કરી દઉં તું મને ભૂવો રાખીશ ને મને તો હું ભૂવો રહીશ આવા કાકા સાહેબ મારી દેવી મને ભૂવો મને રાખીશ તો રહીશ નગર હું શિમારે રહી તારી બોલી પડાવીશ મારા બાપા નાનજી નથું કે મળે કા તો મારા ભાગલેથી વહી ગઈ કા મને શેતરવા બેઠી અને કા મારા બસના નોંધારા કરવા બેઠી મળે જો અનિલિયાને કાંઈ થઈ ગયું ને તો એની પેલા હું આપઘાત કરી જઈશ મને જીવવું નથી કોર્ટ મારા ગોરધનિયાને જીવવું નથી મને એની પહેલા તો હું મરી જઈશ એ આપઘાત કરવા ધોડ્યો મરી નાય તઈ દેવી આવી ખમા મારા ગોરધનિયા હાથમાં લાકડી એ શિવરની ડોલની બની સાંજના પતરા જેવા વાળ મિત્રો બેટા રવાદા હવે રોમાં તો મરેલું મળતું બેઠું કરી ખીચડીયાની જગ્યાની માલપા નો લઈ જાવ અંતરો નબળો ભાગલો જો રેડો મૂકીને હાડા ત્રણ ડગલા છે ને વેગડી રીત તમા હા જોઉં ને તેની મને નાનજી નથું ની દેવીને મને ખોટ લાગી જાય જા બાપ ઈ બંધ તોડાવ્યા કે મને આમાંથી તું મને લઈ જતી હોય ને મારા અનિલિયાને અને ડોક્ટરના નિદાન ખોટા કરતી હોય ને તો મળે આ દવાખાનાની માલમાં પૈસા ભાંગે છે ને હું તને બીજું તો કાઈ નહીં આપી શકું બા મળે તને બીજું તો કાઈ નહીં આપી શકું પનોલામાં સુદામાં કોને તાંદળિયાની ભાજી લઈ હું ગરીબ તને જમાડીશ મારા બાપા ગગજીડાઈ ગરીબ બસતીની માયા મારી દેવી સાહેબ અમુક વેળામાં એને વેળાની વાત કરી ને અમુક રાગ થાય ને એ વેળામાં રાગ થાય અમુક નાભીનો હાથ થાય ને એ વેળામાં થાય વેળા વગર નાભીનો હાથ નો થાય ગગજીડાઈ બસતી હું નાનજીની દેવી બની ગઈ છું બેટા સાહેબ એને લાડે કોડે પછી પવણાવ્યો હો ગોરધનભાઈ મારી નાખી હા હા સાહેબ એના દીકરા ઘોણે
એને પાળી પોષીને મોટો કર્યો, પણ આ જગ્યાની માલિપા આજ મારા બાપ નાનજી નથુની દેવી તને ટપોરો મારા જગતની માલિપા આ મળે સાહેબ આ શિવાભાઈ ને બધી ખબર છે, ભેગા ને ભેગા છે. મારો દુઃખ સુખ નો સાથીદાર, મારો દુઃખ સુખ નો સાથીદાર. બાપ દેવી દેવીએ સાહેબ ડોક્ટરના નિદાન ખોટા તો કર્યા, હાજો કરી ઘરે લઈ આવી. દુઃખ હોય ને એની માથા દુઃખ જ હોય, સુખ હોય એની માથા સુખ જ હોય ભાઈ. સુખિયા માળાને દુઃખની ખબર હોય એ સુખિયાના દુઃખની ખબર ન હોય વાલા. દુખિયો માળા મારી નાદ એને સપને સુખ મળે જ નહીં. દુખ્યો માણા હોય ને એને સપને સુખ ન મળે ભાઈ. તેથી જગતમાં સુખ્યાને નિંદર આવી જાય, દુખિયા માણાને સુખિયા માણાને નિંદર આવી જાય. ઓલો દુખિયો સો મજના નિરાતું કરો, મજના નિરાતું કરો. ફડકીને જાગી જાય. દેવીની બોલી હતી ને નવલા નોરતા આવ્યા, પણ મારી નાદ આ કોરોના વાયરસ ગયો, સકલું ફરકતું નતું મારી નાદ. બાપલા એમાં એમણે વાત કરી કે ભાઈ મારે મુઠે ચાલીને મારી દેવીની જગ્યામાં જાવું છે. આઠે મને હુકમ લીધો. દેવી ના પાડે છે બેટા મારે ખાવું નથી. એ મળી આ તો તારી કમાઈ છે, તારી તલવારનો છે, મારે તને હાજર કરવું છે. પણ મારી નાત દેવીને ખબર હતી. અટાણે એના હગાવાલા છે, જગત બધાને ખબર છે સાહેબ એક કીટની ઉપર માણસ જીવે છે. આના ધન્યવાદ દેવાય સાહેબ. એના બસલાને નહોતું કીધું, એના દીકરા હતા એમને પણ નહોતું કીધું મારી ન્યાય જગતમાં કે બાપા મને આવું દુઃખ છે બેટા. એક દેવીને જ કહેતો હતો, પણ કાંઈ વાંધો ને મળે, જે થાવું હોય થાય. લીલો બગીચો તો છે ને, મારે હવે જીવવાની કોઈ લાલચ નથી, પણ મારે આ બગીચો તારો છે મારો નથી, એને તું ધ્યાન રાખજે. પણ સાહેબ એ કિડની ફેલ થઈ ગઈ ગોરધનભાઈ ની. દુખિયા માથે દુખિયા યુરી, દુખિયા માથે દુખિયા મારા બાપા, મારા બાપા નાનજી નથુરી. દુખિયા માથે દુખ આવ્યું ભાઈ. માથે આગ તૂટી પડ્યો,
कसोटी करवा મારી માયા મૂકી મને બેઠ મને બતાવવા મંડી એક વેઠમાંથી તો માંડ બસ્યો તો મારી દેવી મને બીજી વેઠ બતાવી ભાઈ જગતમાં મિત્રો એક વેઠમાંથી તો માંડ બસ્યો ને દેવીએ બીજી વેઠ બતાવી પણ બાપ દેવી વેઠ નો બતાવે મિત્રો દેવી તો સબ જે કરતી હોય સારું કરે મારી દેવીને પૂછવા માંડ્યો કે મારે તું ખાઈ લે ને અમારા દેહનો કાંઈ ભરોસો નથી ડોક્ટર ના પાડે છે મારી હોતી પણ મારી માથે માનતા રહી જાય મારે મારા નીલિયાની મારા જીવતાજી માનતા એ પીદ ઓલા જગડુ સવાણિયા ઘોણે જગડુ સાગોણે મારી માનતા પૂરી કરવા બેઠો એને માનતા ક્યારે કરી હતી ભાઈ કે જગડુ શાહ વાણિયાનો વાણ સાલી વર્ષથી બસડા મેરામણના કાંઠે મૂક્યા હતા અને વાણ ભરવા હાલી નીકળ્યો ને હાથ ખારા હાથ મીઠા સમુદ્ર નાગર સાગર ઓળંગી આપણે તો બે દી મૂકી તો કેમ થાય છે પણ મારી નાત વાતની મજા તો એ છે કદાચ જગડુ સો વાણીઓ વાણ ભરવા હાલી નીકળ્યો ને નાના પહોળા હતા ને દરિયાના કાંઠે આવી કાંઠે ઉભેલા આપણે ખાલી હારા કામે જાય ને તો છોકરા ડેલા સુધી આવી કે બાપા સવારે વહેલા આવી આવજો અમે વાટ જોઈશું તમારી જગડુ સો વાણીઓ મદરિયાની માલિપા વાણ હોકારવા બેઠો ને તા તો કાંઠે ઉભેલા બસડા આંખમાંથી આહોડાની દારૂ બાપા કેદી આવશે મારી ગરીબ મારા બાબા હમણાં દેવી તરી સહી ના મારી ધન મારી ધન વાણને હોકાર્યું સાલી વર્ષ વીતી ગયા પાસો વાણ લઈ એને હાંભર્યો એને બસડા એને હાંભર્યા એને કાસો નિભાળો એને હાંભર્યો મારી નાત અને અહીંયા બસડા કાયમ દરિયાના કાંઠે આવીને બેહે હોય એને આવે નો એનો બાપ કોણ આવે એનો વાટ કોની રે જેને ભવની જેને વેળા લઈ લીધી હોય બાપ ભવની વાટો લઈ લીધી હોય એનો બાપ ક્યાંથી આવે મારી કાયમ દરિયાના કાંઠે આવીને બે કે બાપા ઓલા વાણના માણસો આવે ને એને પૂછવા માંડે બાપા મારા બાપાનું વાણ ક્યાંય આવે જોયું તું કાયમ પૂછે તેથી ઝઘડો સો વાણિયો વાણ લઈ અને બરોબર મદરિયાની માલિપા આવે
વાક વા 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 મંડ્યો વાક વા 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 મંડ્યો દરિયો ગાતો એ બન્યો દરિયો ગાતો એ બની ગયો દરિયો ગાનો બની ગયો બાપ પવન ભયંકર ફુગાવા માંડ્યો જગડું સા વાણિયાનું વાણ હાલક ઢોલક થવા માંડ્યું એ અમદાવાદની દવાખાનાની માલિકા મિત્રો આ ગુરધનિયાનું વાણ હાલક ઢોલક થવા માંડ્યું તું તઈ માનતા કરી હતી હમણાં મારું વાણ ડૂબી જશે દરિયામાં મારો હીરલો ખોવાઈ જાય પછી નહીં મળે જગતમાં કોઈ દેવી કોઈ દેવસ્થાન કોઈ પીર કોઈ પિતા મારા જગડુસાનું વાણ બસાવે ને એને પેઢલીએ લીલા નાળિયા સડાવીશ એમ તે પોકાર કરવા માંડ્યો ને તેથી મારી માં શિકોતર મારા બાપ જીવ લાગી દીવી કે બેટા તારું વાણ કાઠે લાવી જો નો મૂકી દઉં ને તેથી તો મને નાનજી નથુની દેવીને ખોટ લાગી જાય જા એ જગડુસો માનતા પૂરી કરવા બેઠો ને બાપ એટલે કીધું સત્ય માથે કસોટી જ હોય ધર્મ કસોટી જ કરે મારી નાજ આશાની કસોટી કરે ખોટાની કસોટી નહીં કરે માનતા પૂરી કરવા બેઠો દિવ્ય ના પાડી મને કાબુ નથી કામ રે તારે હુલેવા નથી ખાવું ઈ તો કે મને એમણે ફોનમાં વાત કરીને પહેલી વખત મિત્રો મેં બે ભાઈ બનેલા કે ભાઈ મોરતા મારે દેવીને મારે મુઠે જાર દેવા જાવું છે આ મારા બાપ મને ગમે ત્યારે વાત કરજો હું આવીશ કારણ કે ભાવ હતો ને મિત્રો પણ બાપ થોડોક શરીરમાં દુખાવો થઈ ગયો ને એ કે લને ડોક્ટર પાસે બતાવી આવું રાજકોટ બતાવવા ગયો ને ડોક્ટર કે ગોરધનભાઈ તમારે ઓપરેશન કરાવવું જોઈએ તમારી એક કિડની ફેલ થઈ ગઈ છે સાહેબ જે મહિનો દોઢ મહિનો થયો છો હે એક કિડની ફેલ થઈ ગઈ છે કે હા કાઈ વાંધો નહીં બાપ જે થવા વાળી ભલે થાય હતો પણ મારે ઓપરેશન નથી કરાવવું પેલા મારી દેવીને જમાડી આવું મારી દેવીને જમાડી લઉં પછી જગતમાં મારું જે થાવું ઈ થાય જોશીને બોલાવે જોશી મને બે સપરી દાણા જોઈ દે મારી દેવી ના પડે ને તો મારે ખવડાવી દઉં કારણ મારી માથે માનતા છે હું વહી જઈશ ને તો મારા બસડાની ગતિની ખબર નહીં પડે અરે મારા ગોધનિયા મારે ખાવું નથી અને કદાચ ખાવું નથી એ વાત હાટો થઈ આજ હું ખાઈશ ને કાલ તારા શરીરની માલપા બીમારી છે ને દવાખાનામાં તું દાખલ થાય ને તો જગત મારા ગોરધનિયાને મેણું મારશે ગોરધનિયે દેવીને જમાડી દવાખાનાની માલપા પડ્યો મારા બાપ ગગજીડાઈ થોડી મુડી મારા દાદા નાનજી નથુની દેવી મારા દાદા દામલા જીવલાઈ કે તાઈ મળે કે તને હાજો કરી તારા હોનાના આઈડિયા બનાવી અને ખીચડીયાની જગ્યાની માલપા લઈ જઈને તને રમાડું નહીં બેટા અને શારખંડની માલપા જો વાવટો નો સડાવું ને અને જગતની માલપા કંકુના અક્ષર નો માંડી દઉં ને તો બાપ અને નાનજી નથુની દેવીને ખોટ લાગી જાય બાપ
ગરીબાઈના વાદળા જેની માથે ભરીહા હોય ને ભાઈ, ગરીબાઈના વાદળા જેની માથે ભરીહા હોય ને, ગરીબાઈની એને ખબર પડે બાય મરે પવહા મરે બેની મરે દસ જાય, જેના બાળા પણમાં માવતર મરે મિત્રો એને સોય દસો ના વાવાય ભાઈ. ગરીબાઈના વાદળા કોની માથે ભરીહા હતા? આપણે સમાજમાં એક એવા ઇતિહાસ પડ્યા છે ને ભાઈ, ખોલ્યા જેવા મારી નાય. 7 વર્ષનો મારો બાપ ભાણિયો હતો ને, ગરીબાઈના વાદળા એની માથે ભર્યા હતા. ગરીબી હતી, માણા કહે છે કે ધૂણી, પણ ક્યારે દીવી આવે? બહુ દુઃખ આવે ને તો દીવી આવે. માવતર નાનપણમાં મરી ગયેલા, 7 વર્ષની ઉંમર. ગોરધનભાઈ 7 વર્ષની ઉંમર, અને બાજુના ગામની માલિપા એના બનેવીએ એની બેને એક મઢ રાખેલો હોય છે, માનલો હોય છે, ના ડાકલા વગાડતા તો વાદીડા એ વાદ માંડ્યો. વાંજા એ વાદ માંડ્યો કે લા તમારી દેવી હોય તો બતાવો. નકા વગાડવાનું બંધ કરી દો કે કે બાપ દેવી તો અમારા ભોવા પાસે હોય. અમારી પાસે દેવી હોય અમે મરી ના તો અમારી પાસે દેવી નો હોય કે તાઈ અમે કાલ તમને દેવી બતાવીશું. લોલાડિયા કોની માલિપા મિત્રો 7 વર્ષનો મારા બાપ ભાણિયા એને વાત કરી કે ભાઈ બાજુના ગામમાં માંડવો છે ને ખાવાનું સારું મળે છે, શીખ હારી આપે એમ છે, એમાંથી તને વધારે થોડુંક શીખ આપશું. આ તો વિશ્વાસ હો ભાઈ, વિશ્વાસી. 7 વર્ષના પહોળાને ખબર શું પડે? લઈને ગયા ને વર્ધનભાઈ તો ઓલા વાંજાવે વાદીડાવે અડદના દાણા તૈયાર કરી રાખેલા. કાલે એનો ભૂવો આવવાનો છે, કાલે દેવી બતાવવાના છે. કેવી દેવી બતાવે મેં જોઈ કે મારા બાપ મનાની દેવી, મારી પાવાની દેવી, મારી માં પારગરી, મારી માં કતડે ગામની માલિપા લઈ જાય. મારી નાય આમ જ્યાં જોવો ને મારા બાપ ભાણિયાને વાદીડાએ માથામાં ટકો કર્યો. મારા બાપ ભાણિયો કે સાથે તમે શું કરો છો? હે આ તમે શું કરો છો? કે તારી દેવી બતાય. તેથી કોરી પછેડી પાથરી અને કોરી પછેડી માથે ઉભા રાખ્યા ને, અડદના દાણા નાખવા માંડ્યા ને, મારી સપાતર મારી નાચ ભેગી હતી. હવા પાલી અડદના દાણા મંત્રી મુઠ્ઠી નાખી. હવા પાલી અડદના દાણા મંત્રી અને મુઠ્ઠી નાખી. તો મારા બાપ 7 વર્ષના ભાણિયા પાસે મારી માં પારગરી આવીને ઉભી રહ્યો. ખમા ખમા મારા ભાણિયા. આજ કહેની મારી બાજુ વાદીડાનો વાદ હાલવા દો અને પસાડીને જો નો મારું ને તેથી બાપ અને મનાવી દેવીને કોઈ લાગી જાય ને. મારી ગુગરીઓ નાગ મકાર લીધી
ક્યું વિસી ગઈ મને ભાવ્યા ને મને સિદ્ધી મને નાખ્યો બાપા મનાઈ બાપા મને તારે આવું નહોતું કરવું એમ જગતની માલપા મારા ગુરધનિયા આ જગ્યાની માલપા કોઈ લાગ માંડે અને નાનજી નથુની દેવીને કદાચ કોઈ ટપોરો મારે જોનો વૈશ રહેવા દઉં ને મારી વસ્તીમાં તો કોઈ લાગ માંડે અને મારી જગ્યાની માલપા કોઈ લાગ માંડવા આવે સાહેબ આ ગામની માલપા વૈશ નથી રહેવા દીધો હો સિપરિયા રે જઈ મારા બાપ કુરચીડા દીવી એ દીવી ક્યારે આવે મારી નાથ દુઃખ તો મારા બાપ કુરચીડા માથે હતું નવ દીકરીઓ એક દીકરો નહીં મારી નાથ નવ દીકરીઓ એક સોનવા નહીં મારા બાપ દામલા જીવલા દીદી હાલ મારે હાલ આવા સોફડી અમારા દેવલા મને કોઈ ટપોરો મારે મને મંજીડાની દેવીને અને મારી વસ્તી કઈ એમ નો કરી દઉં ને તે મને નાનજી નથુની દેવીને ખોટ લાગી જાય બાપ બાપ દેવી કાયમ નો બોલે એક વાર દેવી બોલે મરીને કોઈ છોકરીએ દેવી બોલી જાય ભાઈ મારા બાપ મંજી પાસે આવીને ઊભી રહી આ બાર મારા ગુરુજીડા નવ દીકરીઓ છે એની માથે જો દીકરો નો દઉં ને નામા ધારી તને દેવલા જેવો જો દીકરો નો દઉં ને મારી દેવી નો તને દેવલો તો મને પાવાની દેવીને ખોટ લાગી જાય હો મરાય એમાં અશ્વિની ઓટાણે તને કઈ એકતો નથી મને તે દીકરા દીધા હતા અટાણે તું ક્યાં વહી ગઈ આખું વિસી ગઈ મારા બાપા નાનજી નથુની તારા ખજીને ક્યાં ખોટ્યું મારા દાદા મનજીની દીવી દરખજીન મારી આ વસ્તી રોવે છે તને સારું લાગે છે ને મારે આ ઠીક છે ને તને અરે મારા દેવલા મારી વસ્તીને કહી દે બોસેડા હોળાનો પાડે તમારા બાપ ગુરજીડાને મારી નાદ નામાધારી દેવલો દીધો તો ને એમાં જગ્યાની માલપા જો વાંજા મેણા નો ભાંગો ને તે તો જગતની માલપા મને દામલા જીવલા એની દેવીનો ખોટ લાગી જાય મિત્રો બોલ મારી બોલ આમ જો તારી પાસે માંગી શકતો નથી પણ મરાય ખોટા બોલી થાતી નહીં મને બોલ ને તો હાસુ બોલજો મારી નાટમાં બોલસ મારા બાપા નાનજી મને મારી નાટમાં બોલસ ને
તારો વેણ જાય પણ વેણનો વટાવ ન જાય હો રવા દે મારા અશ્વિનિયા રવા દે ડન મળે ઓશિયાલો બનવા મારા સોભળીએ ઓશિયાલો મારા બાબુડા આવા સોઘડીએ મારી વસતી ના ઓશિયાળા આહુડા નો લુસુ તો મન નાનજી નતુની આખી વિસી ગઈ મારી ના તને ટપો મારે આ ખડડિયાની જગ્યાની માલબા મારી પેઢીનું પુંજ આખું પ્રભાત આવો પણ મારા બાબુડા મારી કીધી કરજે હો મારી વસતીને કહી દે મે રાખી ઊભી રે મારી હારો દોર રાખે મને જોરી મારી નાચ તને ટપોરો મારે છે સુલાવા ઓરતો લઈને બેઠી છે ઓરતો લાવી સમા મારા બાપ નાનજી નથુની દીવી ઓરતો લાવી સમજ ગયા માં પણ તું રૂઠીશ ની મારા બાપા મારા દાદા શિકારી દેવી આય મારા બાપ શિકારી દેવી આ વસ્તુનું નબળું પાન્યું નબળા પાન્યાના ये ईशा भी मरा दादाजी का